My heart is really very smart, intelligent, and wise. મારું દિલ, મારું હૃદય ખૂબ બુદ્ધિશાળી છે, ડાપણથી ભરેલું છે. હોય નહીં, દિલ તો લાગણીઓથી ભરેલું હોય. દિલને ને બુદ્ધિને શું સંબંધ? યસ, દિલ લાગણીઓથી ભરેલું હોય, બુદ્ધિ સાથે દિલને કોઈ સંબંધ નહીં. પણ એ મને ત્યારે સમજાયું કે મારા દિલને બુદ્ધિ વાપરી સ્માર્ટનેસ બતાવી. કેમ કે જે લોકો મારા દિલમાં રહેતા હતા, જેના માટે દિલમાં લાગણીઓ જ ભરપૂર ઉછળતી હતી, મેં ઉછેરી હતી લાગણીઓને, એવા લોકો હતા. એ જ્યારે જતા રહ્યા ત્યારે દિલ તૂટી જાય ને, આઘાત પામે, એવું બને, નિરાશ થઈ જાય. સાચે છે. અને પછી દિલ ની બધી લાગણીઓ દિલને સમજાવે, રડ નહીં. દિલ આંખોને સમજાવે. દુઃખ થાય છે, ચાલ્યા ગયા લોકો તને મૂકીને જતા રહ્યા એનું, પણ આંખો તરત દિલની વાત સમજી જાય. અને આંખમાંથી વહેતા આંસુઓ વહેવાના બદલે પાંપણો ઉપર ચમકતા બિંદુઓની જેમ લટકી જાય. કેટલું બધું કહેવું હોય. જે લોકો દિલમાં રહેતા હોય એના વગર બીજો કોઈ શબ્દ જીભ ઉપર આવતો ન હોય. અને જીભ અચાનક બોલતી બંધ થઈ જાય. હવે કશું નથી કહેવું. શબ્દો બહાર આવવાના બદલે ગામાં ડૂસકો બનીને ત્યાં અટકી ગયા. બસ હવે દિલ ડાયું કહેવાય કે નહીં, એને નિર્ણય લઈ લીધો. બસ એક વખતે જે થયું એ ભલે થયું, હવે ફરીથી નહીં થાય. હવે કોઈ અહીં રહેશે નહીં, અને રહેવા આવ્યું તો એ જતું રહ્યું, માટે હવે કોઈને અહીં રહેવા નહીં દઉં. અને કોઈ આવી રીતે મને મૂકીને જતું રહે વારે ઘડીએ, મારી લાગણીઓને તરછોડે, એ નહીં ચાલે. વારંવાર આ દિલ તૂટવા માટે નથી, દરેક જણ માટે ન તૂટી શકે. દરેક જણ આ દિલને આઘાત ન આપી શકે. અપાઈ ગયો. એક જ અનુભવ પૂરતો છે. અને નિર્ણય લઈ લીધો કે જીવવા માટે મારી લાગણીઓ અને મારું દિલ એ જ મારો આશરો છે. એને લોકો વારંવાર તોડી નહીં શકે.